ઉદ્ગાર ચિહ્ન તો બાળકો આ ઉદ્ગાર ચિહ્ન લખવાની નિશાની છે ઉદ્ગાર ચિહ્ન તો જ્યારે બાળકો આપણે આ ઉદ્ગાર વાક્યની વાત કરીએ તો આપણે જ્યારે બોલતા હોઈએ અરે વે કેટલી મજાની વાત છે તો આ જે હાવભાવ છે તે હાવભાવ આ બોલીએ છે ત્યારે એકબીજાને સમજી શકીએ છીએ પણ જ્યારે આપણે લખીએ ત્યારે લખવામાં આ નિશાનીનો ઉપયોગ થાય છે તે મતલબ ઉદ્ગાર વાક્ય બની જાય છે તે કહે છે કે જ્યારે વાક્યમાં આશ્ચર્ય કોઈ પ્રશંસાની વાત હોય તો કોઈ ધિક્કારની લાગણી હોય તેનો આવેશ થતો હોય ત્યારે આવો ભાવ દર્શાવવા માટે આ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે દાખલા તરીકે કેવું અદ્ભુત દ્રશ્ય તો આ જે છે તે ઉદ્ગાર ચિહ્ન છે કેવું અદ્ભુત દ્રશ્ય છે એટલે બિચારો મનુષ્ય તો બોલાય છે બિચારો મનુષ્ય ત્યારે આ જે લાગણી છે તે આ નિશાની રૂપે મૂકવામાં આવે છે અરે રે કેટલી મજાની વાત છે જ્યારે બોલીએ છીએ ત્યારે આ નિશાનીનો ઉપયોગ થતો નથી પણ જ્યારે આપણે લખતા હોય ત્યારે આ જે ઉદ્ગાર વાક્યની જે નિશાની છે અરે રે મજાની વાત છે ત્યારે આ નિશાનીનો ઉપયોગ કરવામાં આવે છે ઓકે સ્ટુડન્ટ તો તમે જોયું આ પૂર્ણ વિરામ જોયું અલ્પ વિરામ જોયું અને ઉદ્ગાર ચિહ્ન તો બાળકો તમારી ગુજરાતીની જે ટેક્સ્ટ બુક છે તેમાંથી તમારે 10-10 વાક્ય શોધીને તમારી નોટબુકમાં લખવાનું છે પૂર્ણવિરામના 10 વાક્ય અલ્પવિરામના 10 વાક્ય અને ઉદ્ગાર ચિહ્નવાળા 10 વાક્ય તમારે તમારી પાઠ્યપુસ્તકમાં શોધીને તમારી નોટબુકમાં લખવાનું છે ઓકે સ્ટુડન્ટ્સ થેન્ક યુ